सौ मित्रों ने जय सियाराम। आज આપણે ધોરણ 7 ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 2 પૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાના છે। એમાં છે સ્વાધ્યાય 2.1 બરાબર। તો સૌથી પહેલો દાખલો છે કે A થી D માં દર્શાવેલી આકૃતિને અનુરૂપ જવાબ 1 થી 4 માંથી પસંદ કરીને લખો। તો આ પ્રમાણે આપણને પ્રશ્ન આપેલા છે અને 4 ઓપ્શન આપેલા છે અને નીચે 4 આકૃતિ આપેલી છે। કયો આન્સર આવશે એ આપણે જોવાનું છે બરાબર। તો જુઓ, સૌથી પહેલી રકમ છે કે 2 ગુણ્યા 1/5। હવે તમારે ધ્યાન આપવાનું છે, અહીં ફર્સ્ટ સંખ્યા જે બતાવે છે એ આકૃતિ કેટલી છે એ બતાવે છે। 2 છે એનો મતલબ એવો છે કે આકૃતિની સંખ્યા 2 છે। તો જુઓ, અહીં આકૃતિની સંખ્યા કેટલી છે? 1 2 3, એટલે આ તો આવશે જ નહીં। અહીં આકૃતિ કેટલી છે? 2 છે, એટલે કે આ આવી શકે। અહીં આકૃતિ કેટલી છે? 3 છે, 1 2 3, એટલે આવી ન શકે। અને આ આકૃતિ કેટલી છે? 2 છે, એટલે કાં તો આ આન્સર આવે કાં તો આ આન્સર આવે બરાબર। 2 આકૃતિ છે। હવે જુઓ, 1/5, 1/5 નો મતલબ શું થાય કે ઉપરની જે સંખ્યા અંશમાં હોય એ આપણને રંગીન ભાગ બતાવે છે। રંગીન ભાગ મતલબ કે જે રંગ કરેલો ભાગ છે એ આપણને બતાવે છે। અને છેદમાં જે હોય એ શું બતાવે છે? કુલ ભાગ બરાબર। શું બતાવે છે? કુલ ભાગ। તો રંગીન ભાગ 1 હોય અને કુલ ભાગ 5 હોય તેવું આપણે શોધવાનું છે। અહીં જુઓ, રંગીન ભાગ તો 1 છે પણ એનો કુલ ભાગ કેટલો છે? 2 છે બરાબર, એટલે કે આ આકૃતિ આવશે નહીં। હવે આ ચેક કરી લઈએ, એમાં રંગીન ભાગ કેટલો છે? 1 છે, બંનેમાં એક જ છે। અને કુલ ભાગ કેટલા છે? 1 2 3 4 5 બરાબર, એટલે કે ફર્સ્ટ સાથે શું આવશે? ડી આવશે। જુઓ, આકૃતિની સંખ્યા 2 છે તો 2 છે। અહીં જુઓ, રંગીન ભાગ 1 છે તો 1 છે અને કુલ ભાગ કેટલા છે? 5 છે, તો 5 કુલ ભાગ છે બરાબર। તો ફર્સ્ટ સાથે જવાબ આવશે આપણો ડી આન્સર આવશે બરાબર। ફર્સ્ટ સાથે ડી આન્સર આવશે। ત્યાર પછી સેકન્ડ જુઓ, આકૃતિની સંખ્યા કેટલી છે? 2 છે, તો અહીં જુઓ 2 છે આકૃતિ। ત્યાર પછી રંગીન ભાગ કેટલા છે? 1 છે, તો રંગીન ભાગ 1 છે અને કુલ ભાગ કેટલા છે? 2, તો 1 અને 2, એટલે સેકન્ડ સાથે શું આવશે? બી નંબરનો આવશે, કારણ કે અહીં તો આકૃતિની સંખ્યા કેટલી છે? 3 3 છે, એટલે આપણે અહીં જવાબ આવશે બી। ત્યાર પછી 3 ગુણ્યા 2/3, આકૃતિની સંખ્યા કેટલી છે? 3 છે બરાબર, તો અહીં પણ 3 આકૃતિ છે અને અહીં પણ 3 આકૃતિ છે। હવે જુઓ, રંગીન ભાગ કેટલા છે? 2 છે અને કુલ ભાગ કેટલા છે? 3, તો રંગીન ભાગ 2 હોય તેવા અહીં રંગીન ભાગ 2 છે બરાબર। અહીં તો રંગીન ભાગ કેટલા છે? 1 જ છે, એટલે જવાબ કયો આવશે? આ આવશે। જો ચેક કરી લો, રંગીન ભાગ 2 છે અને કુલ ભાગ ગણી લઈએ તો 1 2 3 બરાબર। 3 એ 3માં સરખું છે। જો રંગીન ભાગ 2 છે, કુલ ભાગ 3 છે, રંગીન ભાગ 2 છે અને કુલ ભાગ 3 છે, એટલે જવાબ શું આવશે? ત્રીજા સાથે જવાબ આવશે એ બરાબર। અને બાકી વધ્યું એના સાથે તો સી જ આવશે। તેમ છતાં ચેક કરી લઈએ, કુલ આકૃતિ કેટલી છે? 3, તો 1 2 3, 3 છે બરાબર। હવે જુઓ, રંગીન ભાગ કેટલા છે? 1 છે, તો દરેકમાં રંગીન ભાગ 1 છે અને કુલ ભાગ કેટલા છે? અહીં 4 છે બરાબર, તો 1 2 3 4 બરાબર। 4 એ 4, 3 એ 3માં 4 છે કુલ ભાગ બરાબર, એટલે જવાબ કયો આવશે? લાસ્ટમાં સી જવાબ આવશે। આ સી નંબરનો જવાબ આવશે બરાબર। તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર 1 જે છે એ પૂર્ણ થાય છે બરાબર। એકદમ સરળ છે સમજવાનું બરાબર। આ જે આગળની સંખ્યા બતાવે છે એ આકૃતિની સંખ્યા બતાવે છે અને જે પાછળનો ભાગ છે એમાંથી ઉપરનો જે ભાગ છે એ રંગીન ભાગ છે અને નીચેનો ભાગ જે છે એ કુલ ભાગ છે બરાબર। આકૃતિ ઓળખવી એકદમ સરળ છે બરાબર। વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો। મળીએ આપણે નવા વિડીયોમાં। સૌને જય સિયારામ।